ફ્રેન્ડ્સ, આજે આપણે રાજગરાનો લોટ અને બટાકામાંથી ફરાળી આલુ પરોઠા બનાવીશું. રાજગરાનો લોટ થોડો કરકરો અને ડ્રાય હોય છે, એટલે લોટ સારી રીતે બંધાય એટલા માટે આપણે તેમાં એક બાફેલું બટાકું પણ મિક્સ કરીશું. બટાકું અહીં એકદમ ગરમ ગરમ જ છે ને, હું તેને છીણી લઉં છું. પરોઠા વણતી વખતે બટાકાની કણીઓ વચ્ચે ના આવે એટલા માટે બટાકાને આ રીતે છીણીને લેવાનું છે. રાજગરાના પરોઠામાં એકાદ બાફેલું બટાકું મિક્સ કરશો તો પરોઠા એકદમ સોફ્ટ બને છે અને ટેસ્ટી પણ બને છે. અહીં મેં 1 કપ અરાઉન્ડ 125 ગ્રામ જેટલો બજારમાં જે તૈયાર ઝીણો રાજગરાનો લોટ મળે છે તે લીધો છે. અને તૈયાર લાવેલો લોટ સહેજ પણ જાડો હોય તો મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનો, એટલે ઝીણો થઈ જશે. એકવાર તેને ચાળી લઈએ. અને પરોઠાને ટેસ્ટી બનાવવા માટે આજે આપણે તેમાં થોડા મસાલા પણ મિક્સ કરીશું. ફરાળી વાનગીમાં હંમેશા આપણે પિંક સોલ્ટ કે પછી સિંધા લૂણ એડ કરતા હોઈએ છીએ. હું અહીં 1 ટીસ્પૂન જેટલું પિંક સોલ્ટ એડ કરું છું. સાથે 1 ટીસ્પૂન જીરા પાવડર એડ કરીએ. જીરું અહીં મેં શેક્યા વગરનું જ ક્રશ કરીને લીધું છે. થોડી ફ્રેશ કોથમીર બારીક સમારીને ધોઈને પછી મિક્સ કરીએ. 1 ટીસ્પૂન તલ અને સાથે 1 ટીસ્પૂન જેટલા આદુ મરચાંની પેસ્ટ પણ હું મિક્સ કરું છું. અહીં બટાકાની સાથે તમે થોડા આદુ મરચાં અને કોથમીર પણ મિક્સ કરશો એટલે પરોઠાનો ટેસ્ટ અસલ આલુ પરોઠા જેવો તૈયાર થશે. 1 કપ રાજગરાના લોટમાં હું અહીં મોણ તરીકે 2 ટીસ્પૂન જેટલું તેલ મિક્સ કરું છું. આનાથી વધારે તેલ તમારે મિક્સ નહીં કરવાનું, નહીંતર પરોઠા વણતી વખતે ફાટી જશે અને ખૂબ ઓઇલી પણ લાગશે. 1 કપ એટલે કે 125 ગ્રામ જેટલા લોટમાં અહીં મેં 1 બટાકું બાફીને મિક્સ કર્યું છે. બટાકાનું છીણ થોડું ગરમ હતું ને મેં લોટ મિક્સ કરી દીધો છે, એટલે આમાં બિલકુલ પાણી નાખવાની પણ જરૂર નહીં પડે. બિલકુલ પાણી મિક્સ કર્યા વગર જ મારો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. અને તમારે જો જરૂર પડે તો અહીંયા તમે 1-2 ટીસ્પૂન જેટલું પાણી પણ મિક્સ કરી શકો છો. અહીં તમારે 250 ગ્રામ લોટ હોય તો 2 બટાકા લઈ લેવાના અને 500 ગ્રામ લોટમાં 4 બટાકા, એ રીતે માપ યાદ રાખવાનું. અને જો તમારે બટાકા મિક્સ ના કરવા હોય તો એકલા રાજગરામાંથી પણ આ પરોઠા બનાવી શકાય છે. અને બટાકાની બદલે જો તમારે છીણેલી દૂધી મિક્સ કરવી હોય તો એ પણ કરી શકાય. તો અહીં આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને રાજગરાના પરોઠાને આપણે સહેજ જાડા વણી લેવાના છે. તો એ પ્રમાણે થોડાક મોટા ગોલા તૈયાર કરીએ. તો આટલા લોટમાંથી 6 નંગ જેટલા પરોઠા તૈયાર થઈ જાય છે. હવે અહીં પરોઠા વણતી વખતે તમારી પાસે જો બટર પેપર હોય તો એ લઈ લો, અથવા તો પછી પ્લાસ્ટિક પણ ચાલે. આ રીતે એની પર થોડું તેલ ગ્રીસ કરીને પછી પરોઠા વણશો તો પરોઠા ચોંટશે પણ નહીં અને તૂટી પણ નહીં જાય. તમે જો રાજગરાના પરોઠા બનાવ્યા હશે તો તમને અનુભવ હશે જ કે પરોઠા વણતી વખતે કિનારીથી તૂટી જતા હોય છે અને તળીએ ત્યારે પરોઠા થોડા કડક પણ બનતા હોય છે અને ક્યારેક તળતી વખતે થોડા બળી પણ જતા હોય છે. પણ એમાં આ રીતે જો એકાદ બાફેલું બટાકું મિક્સ કરશો તો વણતી વખતે કિનારીથી બહુ ફાટશે નહીં અને પરોઠું એકદમ સોફ્ટ બનશે અને તળતી વખતે બિલકુલ બળી પણ નહીં જાય. જોઈને કે ખૂબ જ આસાનીથી પરોઠું વણાઈ ગયું અને ખોલીને હવે આપણે તેને તવા પર શેકવા મૂકી દઈએ. હવે બંને બાજુ થોડું થોડું તેલ કે પછી તમને જો ઘી પસંદ હોય તો ઘીમાં પણ બનાવી શકાય. તેલ કે ઘી થોડું થોડું એપ્લાય કરીને આપણે જે નોર્મલ પરોઠા બનાવતા હોય એ જ રીતે આ પરોઠાને શેકી લેવાના છે. અહીં તમારે જો પરોઠાની બદલે પૂરી બનાવી હોય તો આ જ રીતે લોટ તૈયાર કરીને આમાંથી પૂરી પણ બનાવી શકો છો. અહીં આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખીને જ પરોઠાને શેકી લેવાના છે. વ્રત કે ઉપવાસ દરમિયાન આપણે રાજગરામાંથી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવતા હોઈએ છીએ, જેમ કે શીરો, ભાખરી, પરોઠા. રાજગરાની વાનગી આસાનીથી પચી જાય છે અને એનર્જી પણ સરસ આપે છે અને એ બિલકુલ ગ્લુટન ફ્રી પણ છે. રાજગરો હિન્દીમાં રામદાના તરીકે ઓળખાય છે. તો અહીં આપણું ફરાળી આલુ પરોઠું બનીને તૈયાર છે. આપણે જોઈ રહ્યા છીએ કે પરોઠું એકદમ સોફ્ટ પણ બન્યું છે અને ખૂબ જ સરસ રીતે શેકાઈ પણ ગયું છે. તો આ જ રીતે હું બધા જ પરોઠા તૈયાર કરી લઉં છું. રાજગરો આખો કે પછી એનો લોટ બનાવીને યુઝ કરો તો એ ખૂબ જ પૌષ્ટિક છે, એટલે ઘણા લોકો તેને સુપરફૂડ તરીકે પણ ઓળખે છે. આખા રાજગરાને ફોડીને પછી એની ધાણી તૈયાર કરીને એના લાડુ પણ ખૂબ જ સરસ બનાવી શકાય છે. એ લાડુ એકદમ સોફ્ટ અને ખૂબ જ પૌષ્ટિક પણ બને છે.
મેં ચેનલ પર તેનો વિડીયો બનાવીને પણ મૂકેલો છે. હું તમને ઉપર આઈબોલમાં અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપી દઉં છું. ત્યાં ક્લિક કરીને તમે જોઈ શકશો. અહીં હું તમને એક બીજું પરોઠું વણીને પણ બતાવી દઉં. પરોઠું તમારે એકદમ હલકા હાથે વેલણને બહુ પ્રેસ કર્યા વગર વણી લેવાનું છે અને સહેજ જાડું વણી લેવાનું છે. એટલે વણ્યા પછી એ તૂટશે પણ નહીં અને ખૂબ જ સરસ રીતે ખુલી પણ જશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બધા જ પરોઠા બનાવીને તૈયાર કરી લીધા છે અને શ્રાવણ મહિનો પણ હવે નજીક આવી રહ્યો છે. તો આઈ હોપ કે તમને આજનો વિડીયો ચોક્કસ યુઝફુલ થશે. પરોઠાને અહીં મેં જીરાવાળા દહીં સાથે સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ પરોઠા બનાવીને જરૂરથી એકવાર ટ્રાય કરજો. એક નવી જ રેસીપી સાથે ફરી ચોક્કસ મળીશું. થેન્ક યુ.